મારા બેટા રસ્તામાં Oh no! હા પછી બે લાવીએ ને એટલે જીગાવા મળીએ. ઓ દુલાભાઈ તમે આવો. જય માતાજી. અમન તો બેટો લાગે ને હા? બેટો અડિયલ છો અહીં તાર જોડે છે આવી ગઈ આ તો બચી ગયું બકા. થોડું લે મુદ પાછો આવ ના મુદ આવું ના કહું ના બેટા તું ખા તું તારે માર તને મોટો કરે માર તો પાછી મુદ તો ખાવ તને ખબર નહીં આવો આપણે ખાતા જ નહીં પાછું આપણે મારું ખાવા જો તને ખબર નહીં તારું ઓલે રોજ લઈને આવું છું જેવો ખાય છે મારો ઓછો કાળમાં છે થોડો તું ઈ ખાઈ ગયો મારું. મારા બેટા ઘરે ધોરે ધોયું કરું બધું ખાઈ ના જો લે લે આ તો ખબર પડે. ઊંચાનો ખોલતા બી બરાબર છે બેટા ઓછું કરશે તું ખાવાનું કાકા કાવું પડશે તાર બાપને બોલું નીકળી ગયું પાછળ છે ઓમો નમો તો ખાઈ છે દોસ્ત પાછળ શું જોવા બેટા છે કાકા તો ખાતી સરપંચ હા બોલો તાન જુલાભાઈ કાલ તમે કીધું તું તો હું તમારે હવે ઘર તો હોમું દેખાય છે મને અને મારા ઓફિસ નો ટાઈમ થઈ ગયો તો બરોબર મારે પંચાયતે જવાનું છે અને ઓફિસે જઈને બેહવાનું છે બરોબર પણ તો મારા ગામનું ભલું કરવું છે એટલે હું કીધું હડો ને જતા વાગે તમારે વળી કોઈ ભેહ લાવવાની કહેતા હતા મેં કીધું લઈ આલો તાર. લે વાળો બે પતાડો તાર ચો છે અરે હું તમને કહેતો હતો કે હડો તાન ભેહ લેવા તમને હું બતાવું એક હારામ હારી ભેહ છે બરોબર એમ તો એને મને ફોન કરીને કીધું તું મારા બેટા ભાવ તો કીધા હતા પણ તમે ચાલો એવો નતા પણ કે સરપંચ આવી થી ઓછા કરી આલો બોલો બરોબર આપણો સરપંચ અમની કોદાળો અમે જિંદગીમાં ડોબું વાગ્યું નથી એટલે અમને ખબર પડે એટલે તમને સમજણ લીધા છે એટલે હું તો